નમસ્તે મિત્રો, સ્વાગત છે આપણી આ યુટ્યુબ ચેનલ ટ્રિક ગુજરાતીમાં. તો મિત્રો, આજના આ વિડીયોમાં આપણે ડિજિટલ ગુજરાત પોર્ટલ પર જે સ્કોલરશિપની વિવિધ યોજનાઓ છે તે પૈકી પીએમ યશસ્વી યોજના માટે ઓનલાઈન અરજી કેવી રીતે કરવી તેના વિશે સંપૂર્ણ માહિતી મેળવીશું. તો વિડીયોને શરૂ કરીએ તે પહેલાં, જો આપણી આ યુટ્યુબ ચેનલ ઉપર નવા આવેલા હોય અને ચેનલને હજી સુધી સબસ્ક્રાઇબ ન કરી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં રહેલ બેલ આઇકોન પ્રેસ કરી ઓલ નોટિફિકેશન ચાલુ કરી દેવા વિનંતી, જેથી કરી આવી જ અવનવી માહિતીના વિડીયોનું નોટિફિકેશન તમારા મોબાઈલ પર સૌથી પહેલાં મળી જાય. તો ચાલો શરૂ કરીએ આજનો આપણો આ ટોપિક. તો મિત્રો, આપણે અગાઉના વિડીયોમાં ડિજિટલ ગુજરાત પોર્ટલ ઉપર રજિસ્ટ્રેશન કેવી રીતે કરવું તથા રજિસ્ટ્રેશન કર્યા બાદ પ્રોફાઇલને અપડેટ કેવી રીતે કરવી તેના વિશેની સંપૂર્ણ માહિતી સ્ટેપ બાય સ્ટેપ જોઈ ગયા. જો તમે તે જોવા માંગતા હોય અને તમને ખ્યાલ ન હોય કે રજિસ્ટ્રેશન કઈ રીતે કરવું અને પ્રોફાઇલ કઈ રીતે અપડેટ કરવી, તો ઉપર આઈ બટન ઉપર વિડીયોની લિંક આપેલી છે, ત્યાંથી તમે તે વિડીયો જોઈ અને વિગતવાર માહિતી મેળવી શકશો. તો આજના આ વિડીયોમાં આપણે ડિજિટલ ગુજરાત પોર્ટલ પરની જે સ્કોલરશિપ યોજનાઓ છે, જે પૈકી ઓબીસી, ઈબીસી અને ડીએનટી સ્ટુડન્ટ માટેની પ્રધાનમંત્રી યશસ્વી યોજના છે તે યોજના માટેનું ઓનલાઈન ફોર્મ કેવી રીતે ભરવું તેના વિશેની સંપૂર્ણ વિગતવાર માહિતી આપણે મેળવીશું. તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો, જેથી કરી અને તમને ખ્યાલ આવી જાય કે આ ડિજિટલ ગુજરાત પોર્ટલ ઉપર જે પીએમ યશસ્વી સ્કોલરશિપ યોજના છે તેના માટે ફોર્મ કેવી રીતે ભરી શકાય. તો ચાલો હવે હું તમને બ્રાઉઝર પર લઈ જાઉં અને ત્યાં આપણે વિગતવાર માહિતી મેળવતા જઈશું. તો મિત્રો, તમારા મોબાઈલ કે કમ્પ્યુટરમાં બ્રાઉઝર ખોલી લીધા પછી તમારે એડ્રેસ બારમાં digitalgujarat.gov.in લખી અને ઓકે આપી દેવાનું રહેશે. અને તે ઓકે આપતાની સાથે જ આ પ્રમાણે ડિજિટલ ગુજરાતની જે ઓફિશિયલી વેબસાઇટ છે તે ખુલી જશે, જેમાં મિત્રો અહીંયા આપણે લોગિનનું બટન છે, તો લોગિનના બટન ઉપર ક્લિક કરી દેવાનું રહેશે. તો ચાલો હું અહીંયા લોગિન થઈ જાઉં, ત્યાર પછી આપણે આગળની વિગતો જોઈશું. લોગિન ઉપર ક્લિક કરતાની સાથે આ પ્રમાણેની સ્ક્રીન તમને જોવા મળી જશે, જેમાં અહીંયા રજિસ્ટર્ડ યુઝર માટે લોગિનમાં આપણને ઈમેલ આઈડી અને મોબાઈલ નંબર એવા બે ઓપ્શન જોવા મળશે. તો તમે જે ઓપ્શનથી લોગિન થવા માગતા હોય તે તમારે સિલેક્ટ કરી લેવાનો રહેશે. ત્યાર પછી મોબાઈલ નંબરથી લોગિન થતા હોય તો મોબાઈલ નંબર અને ઈમેલ એડ્રેસથી લોગિન થતા હોય તો ઈમેલ એડ્રેસ ટાઈપ કરી લેવાનું છે. ત્યાર પછી આ બોક્સમાં તમારો પાસવર્ડ ટાઈપ કરી લેવાનો છે અને અહીંયા જે કેપ્ચા કોડ જોવા મળે છે તે આ બોક્સમાં ટાઈપ કરી અને લોગિન બટન ઉપર ક્લિક કરવાનું રહેશે. તો મિત્રો, લોગિન થતાની સાથે આ પ્રમાણેની સ્ક્રીન તમને જોવા મળી જશે અને તમે જે યુઝરથી લોગિન થયેલા હશો તેનો ફોટો તથા તેમનું નામ છે તે અહીંયા જોવા મળી જશે. અને ત્યારબાદ આપણે અહીંયા જે અલગ અલગ મેનુઓ છે તેમાં અહીંયા સર્વિસનો એક મેનુ છે, તો તે સર્વિસના મેનુ ઉપર આપણે ક્લિક કરીશું. તે ક્લિક કરતાની સાથે અહીંયા આપણને બીજા ત્રણ સબ મેનુઓ જોવા મળશે, જેમાં સ્કોલરશિપ માટે એપ્લાય કરવા માટે અહીંયા સ્કોલરશિપ સર્વિસ ઉપર ક્લિક કરવાનું રહેશે. તો અહીંયા અલગ અલગ વિભાગની અલગ અલગ યોજનાઓ જોવા મળશે, જેમાં અહીંયા આપણે એસઈબીસી, ઈબીસી અને ડીએનટીની જે સ્કીમ છે તેમાં 8 અલગ અલગ યોજનાઓ છે, તો તેના ઉપર આપણે ક્લિક કરી દઈશું. ત્યાર પછી આ પ્રમાણે ફાઇનાન્શિયલ યર સિલેક્ટ કરવાનું આવશે, તો તેમાંથી આપણે 2022-23 સિલેક્ટ કરી અને ચેન્જ ફાઇનાન્શિયલ યર ઉપર ક્લિક કરી દઈશું. તો આ પ્રમાણે ક્લિક કરતાની સાથે જ આપણી સામે જે અલગ અલગ 8 યોજનાઓ છે તે જોવા મળી રહી છે. તો અહીંયા તમે જોઈ શકો છો બીસીકે 80, બીસીકે 79, બીસીકે 81 સી, બીસીકે 325. જે આપણે અગાઉના વિડીયોમાં યોજનાઓની વિગત જોઈ ગયા તે પૈકીની 8-8 યોજનાઓના જે લિંક છે તે આપણને અહીંયા જોવા મળી રહી છે, જેમાં આપણે અહીંયા પીએમ યશસ્વી પોસ્ટ મેટ્રિક સ્કોલરશિપ ફોર ઓબીસી, ઈબીસી એન્ડ ડીએનટી સ્ટુડન્ટની જે સ્કીમ છે તેના ઉપર એપ્લાય કરી રહ્યા છીએ, તો આ લિંક ઉપર આપણે ક્લિક કરવાનું રહેશે. જે ક્લિક કરતા આ પ્રમાણે તમને વિગત જોવા મળશે, જેમાં ઇન્સ્ટ્રક્શન આપેલા છે. સૌ પ્રથમ અહીંયા લેંગ્વેજ છે, તો લેંગ્વેજમાં આપણને ઇંગ્લિશ અવેલેબલ છે. ત્યાર પછી અહીંયા ઇન્સ્ટ્રક્શન જોવા મળશે, તો આ વિગત તમને અહીંયા જોવા મળી રહી છે. ત્યાર પછી નીચે આપણને પ્રૂફ નીડેડ ઇન સર્વિસ એટેચમેન્ટ, એટલે કે જરૂરી આધાર પુરાવાની વિગત આપણને જોવા મળી રહી છે. ત્યાર પછી ફીમાં અહીંયા તમને જોવા મળશે 0 રૂપીસ લખેલ છે. તો હવે એપ્લાય કરવા માટે આપણે અહીંયા કન્ટિન્યુ ટુ સર્વિસ ઉપર ક્લિક કરી દેવાનું રહેશે, જે ક્લિક કરતાની સાથે જ આપણો રિક્વેસ્ટ આઈડી નંબર જનરેટ થઈ ગયો છે. તો અહીંયા તમે જોઈ શકો છો રિક્વેસ્ટ આઈડી નંબર આપણો જનરેટ થઈ ગયેલ છે અને એપ્લિકેશન નંબર પણ આપણને અહીંયા જોવા મળી જશે. તો આ ડાયલોગ બોક્સમાં આપણે અહીંયા કન્ટિન્યુ ઉપર ક્લિક કરી દેવાનું રહેશે, જે ક્લિક કરતાની સાથે પેજ લોડ થશે અને ત્યારબાદ આપણે જે
સ્કીમ સિલેક્ટ કરી પીએમ યશસ્વી પોસ્ટ મેટ્રિક સ્કોલરશીપ ફોર ઓબીસી ઈબીસી એન્ડ ડીએનટી સ્ટુડન્ટ, તેના માટેનું આખું જે વર્ચ્યુઅલ ફોર્મ છે તે આપણી સામે ખુલી ગયેલ છે. અને આ ફોર્મમાં આપણે અલગ અલગ 5 સ્ટેપમાં વિગતવાર માહિતી આપવાની છે, જેમાં પહેલા ટેબમાં રજિસ્ટ્રેશન ડિટેલ આવશે, ત્યાર પછી બીજા ટેબમાં બેંક ડિટેલ આવશે, ત્રીજા ટેબમાં આપણી એકેડેમિક ડિટેલ દાખલ કરવાની આવશે, ત્યાર પછી જો ડિસેબિલિટી હોય તો અહીંયા ડિસેબિલિટીનો આખો ટેબ છે તેમાં વિગત દાખલ કરવાની આવશે, અને છેલ્લો 5મો જે ફાઇનલ સ્ટેપ છે તે અટેચમેન્ટનું ટેબ છે, જેમાં આપણે ડોક્યુમેન્ટ અપલોડ કરવાના રહેશે. તો ચાલો હવે આપણે સ્ટેપ બાય સ્ટેપ માહિતી જોતા જઈએ. તો મિત્રો, રજિસ્ટ્રેશન ડિટેલના ટેબમાં આપણે 3 અલગ અલગ ડિટેલ દાખલ કરવાની આવશે, જેમાં પ્રોફાઇલ ડિટેલ આવશે. તો પ્રોફાઇલ ડિટેલમાંથી કેટલીક વિગતો આપણી જે પ્રોફાઇલમાં આપણે દાખલ કરેલી હશે તે ઓલરેડી ટાઈપ થઈને આવી જશે, ત્યાર પછી કરંટ એડ્રેસ અને ત્યાર પછી પરમેનન્ટ એડ્રેસ, આમ 3 અલગ અલગ ડિટેલ દાખલ કરવાની આવશે. તો હવે આપણે જોઈએ કે પ્રોફાઇલ ડિટેલમાં આપણું જે ફર્સ્ટ નેમ, મિડલ નેમ અને લાસ્ટ નેમ દાખલ કરેલો છે તે બાય ડિફોલ્ટ અહીંયા ટાઈપ થઈને આવી જાય છે. ત્યાર પછી નેમ એઝ પર આધાર, એટલે કે આધાર કાર્ડ મુજબનું નામ અહીંયા ટાઈપ કરવાનું રહેશે. અને મિત્રો, જો તમારી પ્રોફાઇલમાં આધાર કાર્ડ મુજબ જ નામ દાખલ કરેલું હોય તો અહીંયા ચેકમાર્ક છે એઝ પર અબોવ, તેના ઉપર ચેકમાર્ક કરશો એટલે અહીંયા નેમ એઝ પર આધારમાં તમારું જે પ્રોફાઇલમાં નામ છે તે મુજબ નામ આવી જશે. ત્યાર પછી અહીંયા ડેટ ઓફ બર્થ છે, તો ડેટ ઓફ બર્થ આપણે સિલેક્ટ પણ કરી શકાય છે અને ટાઈપ પણ કરી શકાય છે. ત્યાર પછી જેન્ડર, તો આપણે પ્રોફાઇલ અપડેટ વખતે જે જેન્ડર સિલેક્ટ કરેલો હશે તે જેન્ડર અહીંયા આવી જશે. ત્યારબાદ અહીંયા આપણે આપણો આધાર નંબર દાખલ કરી દેવાનો રહેશે. ત્યાર પછી વેરીફાઈ આધાર બટન ઉપર ક્લિક કરી દેવાનું છે, અને પ્રોસેસ થયા બાદ તમારું જે આધારનું સ્ટેટસ છે તે અહીંયા વેરીફાઈડ લખાઈને આવી જશે. ત્યારબાદ મિત્રો, અહીંયા આપણે મધર્સ નેમ દાખલ કરવાનું રહેશે. ત્યાર પછી કમ્યુનિટી કે કેટેગરી, તો અહીંયા ડ્રોપડાઉન લિસ્ટમાંથી આપણે આપણી કેટેગરી સિલેક્ટ કરવાની રહેશે. ત્યાર પછી કાસ્ટ છે, તો કાસ્ટ પણ આપણે ડ્રોપડાઉન લિસ્ટમાંથી સિલેક્ટ કરવાની છે. અને રિલિજિયન એટલે કે ધર્મ, તો ધર્મ પણ આપણે ડ્રોપડાઉન લિસ્ટમાંથી સિલેક્ટ કરવાનો રહેશે. તો અહીંયા તમને કેટેગરીમાં બતાવું તો ઈબીસી, એનટી, ડીએનટી, ઓબીસી અને એસઈબીસી, આવી 4 અલગ અલગ કેટેગરી જોવા મળે છે. જે લાગુ પડતી હોય તે સિલેક્ટ કરવાની રહેશે. ત્યાર પછી કાસ્ટમાં તમને બતાવું તો કાસ્ટમાં ઘણી બધી કાસ્ટ જે જોવા મળશે તેમાંથી તમારી જે કાસ્ટ હોય તે સિલેક્ટ કરી લેવાની રહેશે. અને ત્યારબાદ અહીંયા રિલિજિયન એટલે કે ધર્મમાં પણ જે અલગ અલગ ધર્મ છે તે ધર્મ આપણને જોવા મળી જશે, તેમાંથી તમારો જે ધર્મ હોય તે સિલેક્ટ કરી લેવાનો રહેશે. ત્યાર પછી મિત્રો, અહીંયા આપણે મેરિટલ સ્ટેટસ, તો અહીંયા ડ્રોપડાઉનમાંથી આપણું મેરિટલ સ્ટેટસ જે હોય તે સિલેક્ટ કરી લેવાનું છે. ત્યાર પછી પેરન્ટ, ગાર્ડિયન, ઓક્યુપેશન એટલે કે માતા પિતાનો જે વ્યવસાય ધંધાની વિગત છે તે અહીંયા ડ્રોપડાઉન લિસ્ટમાંથી સિલેક્ટ કરવાની રહેશે. અને એન્યુઅલ ફેમિલી ઇન્કમ, જે તમારા આવકના દાખલામાં જે તમારા કુટુંબની વાર્ષિક આવક લખેલી હોય તે આવક અહીંયા ટાઈપ કરી દેવાની રહેશે. ત્યાર પછી છે ઇઝ ઓરફાન, તો અહીંયા યસ અથવા નો જે લાગુ પડતું હોય તે સિલેક્ટ કરવાનું રહેશે. ત્યારબાદ તમારી પ્રોફાઇલ જે બનાવતી વખતે મોબાઈલ નંબર અને ઈમેલ એડ્રેસ દાખલ કરેલું હશે તે આપણને અહીંયા જોવા મળી જશે. ત્યાર પછી ડે સ્કોલર કે હોસ્ટેલર, જે લાગુ પડતું હોય તે સિલેક્ટ કરવાનું રહેશે. જો તમે હોસ્ટેલમાં રહીને અભ્યાસ કરતા હોય તો અહીંયા ડ્રોપડાઉનમાંથી હોસ્ટેલર સિલેક્ટ કરવાનું રહેશે. અને હોસ્ટેલર સિલેક્ટ કર્યા બાદ અહીંયા તમારે હોસ્ટેલનો ટાઈપ સિલેક્ટ કરવા માટેનો ઓપ્શન ખુલી જશે, તો હોસ્ટેલનો ટાઈપ સિલેક્ટ કરી લેવાનો છે. ત્યાર પછી હેબિટેશન ટાઈપ, તો અહીંયાથી ડ્રોપડાઉનમાંથી રૂરલ કે અર્બન તે સિલેક્ટ કરવાનું છે. અને મિત્રો, જે અહીંયા કરંટ એડ્રેસ છે તે કરંટ એડ્રેસની ડિટેલ દાખલ કરવાની આવશે, જેમાં જો તમે અહીંયા હોસ્ટેલર સિલેક્ટ કરેલું હશે તો તમારે અહીંયા હોસ્ટેલના એડ્રેસની વિગત દાખલ કરવાની રહેશે. તો અહીંયા મિત્રો ખાસ ધ્યાન રાખજો કે જે લોકોએ હોસ્ટેલર સિલેક્ટ કરેલું હોય તેઓએ પોતાના કરંટ એડ્રેસમાં હોસ્ટેલનું જે એડ્રેસ હોય તે દાખલ કરવાનું રહેશે. અને જે ડે સ્કોલર સિલેક્ટ કરેલું હશે તેઓએ પોતાનું જે હાલનું રહેઠાણનું સરનામું હોય તે સિલેક્ટ કરવાનું રહેશે. તો કરંટ એડ્રેસમાં આપણે જોઈએ તો કરંટ એડ્રેસમાં આપણે જે પ્રોફાઇલમાં સ્ટેટ સિલેક્ટ કરેલ હશે તે સ્ટેટ, જિલ્લો, તાલુકો અને રૂરલ કે અર્બન જે સિલેક્ટ કરેલું હશે તે ઓટોમેટિક આવી જાય છે, પણ અહીંયા વિલેજ આપણે ડ્રોપડાઉનમાંથી સિલેક્ટ કરવાનું રહેશે. ત્યાર પછી જે વિગતવાર એડ્રેસ આપણે ટાઈપ કરેલું હશે તે પણ આવી જાય છે, અને આ બોક્સમાં આપણો પિનકોડ નંબર ટાઈપ કરી દેવાનો રહેશે.
ત્યાર પછી મિત્રો અહીંયા પરમનન્ટ એડ્રેસ ઇન્ફોર્મેશનનો ટેબ આવી જાય છે, જેમાં જો આપણું હાલનું સરનામું અને પરમનન્ટ એટલે કે કાયમી સરનામું બંને એક હોય તો અહીંયા ચેકમાર્ક કરી લેવાનું રહેશે, એટલે તમારું જે હાલનું સરનામું હશે તે જ મુજબ અહીંયા પરમનન્ટ એડ્રેસમાં આવી જશે. નહીંતર અહીંયા તમારે જિલ્લો, તાલુકો, રૂરલ કે અર્બન અને ગામ સિલેક્ટ કરી લેવાના છે અને તમારું જે એડ્રેસ હોય તે એડ્રેસ દાખલ કરી દેવાનું રહેશે અને ત્યાર પછી પિનકોડ નંબર દાખલ કરવાનો રહેશે. અને આ તમામ વિગતો દાખલ કરી લીધા પછી સેવ એન્ડ નેક્સ્ટ બટન ઉપર ક્લિક કરી દેવાનું રહેશે. તો આ પ્રમાણે જે રજીસ્ટ્રેશન ડિટેલનો ટેબ છે તે પૂરો થઈ જાય છે. તો મિત્રો, આપણે પહેલું જે રજીસ્ટ્રેશન ડિટેલનું સ્ટેપ છે તે કમ્પ્લીટ કરી લીધું છે. તમે અહીંયા જોઈ શકો છો કે નીચે ડન લખીને આવી ગયું છે અને આપણે બીજા સ્ટેપ એટલે કે બેંક ડિટેલના સ્ટેપમાં આવી ગયા છીએ, જ્યાં હાલ પેન્ડિંગ લખાયેલું આવે છે. તો આ સ્ટેપમાં આવ્યા પછી અહીંયા આપણે સૌપ્રથમ જે કન્સેન્ટ છે તે આધાર કન્સેન્ટ એટલે કે સંમતિમાં ચેકમાર્ક કરી લેવાનું રહેશે. ત્યાર પછી અહીંયા નીચે આપણો આધાર નંબર જોવા મળી જશે અને તેની બાજુમાં જે ચેક સ્ટેટસ ઓફ બેંક એન્ડ આધાર લિંકિંગ તેના ઉપર ક્લિક કરી દેવાનું રહેશે. અને તેની બાજુમાં એક નોટ પણ લખેલી છે કે NPCI સર્વિસ થોડો એક મિનિટનો સમય લઈ શકે છે, તો તેને તમે પેજને રિફ્રેશ કરશો નહીં. તો મિત્રો, અહીંયા ચેક સ્ટેટસ ઓફ બેંક એન્ડ આધાર લિંકિંગ ઉપર ક્લિક કર્યા બાદ આપણને અહીંયા એક મેસેજ જોવા મળશે, નોટ આધાર લિંકિંગ સ્ટેટસ ઇઝ ફેચિંગ ફ્રોમ NPCI સર્વર. તો આ પ્રમાણેનો મેસેજ જોવા મળે ત્યારબાદ અહીંયા નીચે આપણે બીજો કન્સેન્ટ આપવાનો છે, જેમાં ચેકમાર્ક કરી ત્યારબાદ અહીંયા આપણે આપણો જે બેંકનો IFSC કોડ હોય તે IFSC કોડ દાખલ કરી દેવાનો છે. ત્યારબાદ સૌ બેંક ડિટેલ ઉપર ક્લિક કરવાનું રહેશે. તો અહીંયા પણ થોડો સમય લઈ શકે છે. અને ત્યારબાદ અહીંયા આપણે જે બેંક હશે તો બેંક, કોઓપરેટિવ બેંકનું એકાઉન્ટ હોય તો કોઓપરેટિવ બેંકમાં ચેકમાર્ક આવી જશે, ગ્રામીણ બેંકનું એકાઉન્ટ હોય તો તેમાં ચેકમાર્ક આવશે અને પોસ્ટ ઓફિસનું એકાઉન્ટ હોય તો તેમાં ચેકમાર્ક આવી જશે. આ ઉપરાંત મિત્રો, અહીંયા આપણો જે બેંકનું નામ છે તે બેંકનું નામ પણ આવી જશે અને બેંકની બ્રાન્ચનું નામ પણ આવી જશે. હવે અહીંયા આપણો એકાઉન્ટ નંબર છે તે દાખલ કરવાનો રહેશે અને ત્યારબાદ બાજુના બોક્સમાં આપણો એકાઉન્ટ નંબર ફરીથી ટાઈપ કરી દેવાનો રહેશે. ત્યાર પછી મિત્રો, આ બોક્સમાં આપણે જે આપણી બેંક પાસબુકના પ્રથમ પાનામાં આપણું નામ જે પ્રમાણે લખાયેલું હોય તે પ્રમાણે દાખલ કરી દેવાનું રહેશે અને ત્યારબાદ અહીંયા કન્સેન્ટના ચેકબોક્સમાં ચેકમાર્ક કરી અને સેવન નેક્સ્ટ બટન ઉપર ક્લિક કરવાનું રહેશે. તો ચાલો હું આ વિગતો દાખલ કરી લઉં અને ત્યાર પછી આપણે આગળ સ્ટેપ જોઈશું. તો મિત્રો, આ પ્રમાણે વિગત દાખલ કરી અને સેવન નેક્સ્ટ બટન ઉપર ક્લિક કરતાની સાથે જ આપણી જે બેંક ડિટેલનું ટેબ છે તે ડન થઈ ગયું છે. અને ત્યારબાદ આપણે ત્રીજો ટેબ એટલે કે એકેડમિક ડિટેલના ટેબમાં આવી ગયા છીએ, જે હાલ પેન્ડિંગ બતાવે છે. તો અહીંયા મિત્રો, આપણે એકેડમિક ટેબમાં સૌપ્રથમ સિલેક્ટ યોર એડમિશન ટાઈપમાં ત્રણ અલગ અલગ ઓપ્શન જોવા મળે છે, જેમાં રેગ્યુલર સીટ, ગવર્મેન્ટ કોટા, રેગ્યુલર પેઇડ સીટ, સેલ્ફ ફાઇનાન્સ અને TFW એટલે કે ટ્યુશન ફી વેવર સ્કીમ. તો આમાંથી તમારે જે લાગુ પડતું હોય તે સિલેક્ટ કરી લેવાનું રહેશે. અને ત્યાર પછી તમારો જે યુનિવર્સિટી એનરોલમેન્ટ નંબર હોય તે એનરોલમેન્ટ નંબર તમારે આ બોક્સમાં ટાઈપ કરી દેવાનો રહેશે. ત્યાર પછી મિત્રો, તમારા અહીંયા કોર્સ, ક્લાસ કે ટ્રેડનો જે ટાઈપ હોય તે ટાઈપ અહીંયા ડ્રોપડાઉન લિસ્ટમાંથી સિલેક્ટ કરવાનો રહેશે. તો અહીંયા હું આપને બતાવું, ડ્રોપડાઉનમાં અહીંયા ઘણા બધા જે ટાઈપ છે તે જોવા મળશે, તેમાંથી તમારે જે લાગુ પડતું હોય તે ટાઈપ તમારે સિલેક્ટ કરી લેવાનો રહેશે. અને ત્યાર પછી તમારે અહીંયાથી જે ટ્રેડનું નામ સિલેક્ટ કરવાનું રહેશે. તો જે તમે ટાઈપ સિલેક્ટ કર્યો હશે તે અન્વયે જે કંઈ ટ્રેડ હશે તે ટ્રેડના નામ તમને અહીંયા જોવા મળી જશે. તો અહીંયા તમે જોઈ શકો છો કે અલગ અલગ ઘણા બધા જે કોર્સ છે તેના નામ જોવા મળી રહ્યા છે, તો તે તમારે સિલેક્ટ કરી લેવાના રહેશે. ત્યાર પછી મિત્રો, અહીંયા તમારે ટ્રેડનું વર્ષ સિલેક્ટ કરવાનું આવશે. તો તમે જે વર્ષમાં અભ્યાસ કરતા હોય તે તમારે સિલેક્ટ કરી લેવાનું રહેશે. ત્યારબાદ અહીંયા સ્ટડી ઇનમાં ગુજરાત બાય ડિફોલ્ટ સિલેક્ટ આવશે. ત્યાર પછી પ્રેઝન્ટ ઇન્સ્ટિટ્યૂટ ડિસ્ટ્રિક્ટ, તો તમે કયા જિલ્લામાં આ ઇન્સ્ટિટ્યૂટમાં અભ્યાસ કરો છો તે જિલ્લો તમારે ડ્રોપડાઉનમાંથી સિલેક્ટ કરવાનો આવશે. તો અહીંયા જે જિલ્લાના નામ છે તે જોવા મળી જશે. તો આ રીતે ઇન્સ્ટિટ્યૂટ ડિસ્ટ્રિક્ટ સિલેક્ટ કરી લેવાનું છે. ત્યાર પછી છે સિલેક્ટ યોર પ્રેઝન્ટ ઇન્સ્ટિટ્યૂટ, તો અહીંયાથી ઇન્સ્ટિટ્યૂટનું નામ સિલેક્ટ કરવાનું રહેશે. તમારે જે ઇન્સ્ટિટ્યૂટ લાગુ પડતી હોય તે ઇન્સ્ટિટ્યૂટ તમારે સિલેક્ટ કરી લેવાની રહેશે. ત્યાર પછી છે પ્રેઝન્ટ ક્લાસ સ્ટાર્ટ ડેટ, એટલે કે તમારા સત્રની જે શરૂ થવાની તારીખ છે તે તમારે અહીંયા ટાઈપ કરી લેવાની છે અથવા તો સિલેક્ટ પણ કરી શકાશે. અને ત્યાર પછી પ્રેઝન્ટ
ક્લાસ કમ્પ્લીટ ડેટ એટલે કે તમારું જે વર્ષ છે તે ક્યારે પૂરું થશે તેની ડેટ તમારે અહીંયા ટાઈપ કરી લેવાની છે અથવા તો સિલેક્ટ કરી લેવાની રહેશે. તો આ ડેટ છે તે તમને તમારી જે ફીની પહોંચ હશે તેમાં જોવા મળી જશે, અથવા તો તમારો જે બોનાફાઈડ સર્ટિફિકેટ હશે તેમાં પણ આ ડેટ જોવા મળી જશે. ત્યાર પછી મિત્રો અહીંયા અલગ આખો એક નવો ટેબ આવી જશે જેમાં આપણે પ્રીવિયસ અભ્યાસની ડિટેલ દાખલ કરવાની છે. તો અહીંયા તમે જોઈ શકો છો એડ પ્રીવિયસ એજ્યુકેશન ડિટેલ્સ સ્ટાર્ટ ફ્રોમ 10th સ્ટાન્ડર્ડ એટલે કે ધોરણ 10થી શરૂ થતી હોય અને અત્યારે જે તમે અભ્યાસ કરો છો ત્યાં સુધીની તમામ ડિટેલ છે તે તમારે એમાં એડ કરવાની છે. તો અહીંયાથી તમારે તમારો કોર્સનો ટાઈપ સિલેક્ટ કરી લેવાનો છે, ત્યાર પછી કોર્સ નેમ સિલેક્ટ કરવાનું છે, ત્યારબાદ તમારી જે સ્ટ્રીમ કે બ્રાન્ચ હોય તે સિલેક્ટ કરી લેવાની છે, ત્યાર પછી સીટ નંબર દાખલ કરી તમારું પાસિંગ વર્ષ હોય તે માર્કશીટમાં જોઈ અને પાસિંગ યર લખી લેવાનું છે, અને ત્યાર પછી અહીંયા તમારે પર્સન્ટેજ લખવાના રહેશે. ખાસ કરીને મિત્રો ધ્યાન રાખજો અહીંયા પર્સન્ટેજ લખવાના છે, પર્સન્ટાઇલ લખવાની નથી. અને આ વિગત દાખલ કરી અને એડ બટન ઉપર ક્લિક કરવાનું છે. તો આ પ્રમાણે મિત્રો તમે ધોરણ 10, ધોરણ 12, ગ્રેજ્યુએટ, પોસ્ટ ગ્રેજ્યુએટ જે પણ અભ્યાસ કરેલો હોય તે અભ્યાસ એક પછી એક બધી ડિટેલ એડ કરી લેવાની છે. તો આમ મિત્રો અહીંયા આટલી ડિટેલ દાખલ કરી અને ત્યાર પછી તમે એડ બટન ઉપર ક્લિક કરતા જશો એટલે એક પછી એક તમારી આ પ્રમાણે તમામ વિગત દાખલ થઈ અને નીચે તમને જોવા મળી જશે. જેમાં તમે એડિટ કરવા માગતા હોય તો અહીંયા એડિટનું લિંક પણ આપેલી છે, અને જો કોઈ ડિટેલ દૂર કરવા માગતા હોય તો તેની બાજુમાં ડિલીટની લિંક પણ આપેલી છે, તો ત્યાંથી ડિલીટ પણ થઈ શકશે. ત્યારબાદ મિત્રો અહીંયા એક છે કે એની બ્રેક ઓર ગેપ આફ્ટર પાસિંગ ધ લાસ્ટ યુનિવર્સિટી બોર્ડ એન્યુઅલ એક્ઝામ, એટલે કે તમે જે અભ્યાસ કર્યો હોય તેમાં જો કોઈ બ્રેક પડ્યો હોય તો તમારે અહીંયા યસમાં સિલેક્ટ કરવાનું રહેશે, નહીંતર નોમાં સિલેક્ટ રાખવાનું રહેશે, જે બાય ડિફોલ્ટ નોમાં સિલેક્ટ આવે છે. જો તમારે ગેપ પડતો હોય તો અહીંયા યસમાં સિલેક્ટ કરવાનું રહેશે, અને તમે જેવા યસ ઉપર ચેકમાર્ક કરશો એટલે તમારે તે ગેપના વર્ષ દાખલ કરવા માટેનો એક ઓપ્શન ખુલી જશે, જેમાં તમારે તમારા ગેપના વર્ષ લખી લેવાના રહેશે. અને ત્યારબાદ તમારે અહીંયા એડમિશન ફી લખી લેવાની છે, ત્યાર પછી ટ્યુશન ફી અહીંયા દાખલ કરવાની રહેશે, ત્યાર પછી મિસેલિનિયસ ફી અહીંયા દાખલ કરી દેવાની છે, અને ત્યારબાદ તમારી જે એક્ઝામ ફી હોય તે પહોંચમાં જોઈ અને અહીંયા દાખલ કરી દેવાની રહેશે. તો મિત્રો આ પ્રમાણે તમામ ડિટેલ દાખલ કરી લીધા પછી હવે આપણે સેવન નેક્સ્ટ બટન ઉપર ક્લિક કરી દઈશું. તો તે ક્લિક કરતાની સાથે જ આપણી સામે આ પ્રમાણે ડેટા અપડેટ સક્સેસફુલીનો એક મેસેજ જોવા મળી જશે, જેમાં આપણે ઓકે બટન ઉપર ક્લિક કરી દેવાનું રહેશે. તો મિત્રો હવે તમે જોઈ શકો છો કે આપણું જે એકેડમિક ડિટેલ્સનો ટેબ હતો તે પણ ડન થઈ ગયો છે. હવે ડિસેબિલિટીનો ટેબ છે, તો તેમાં આપણે લાગુ પડતું નથી માટે નો રાખી અને સેવન નેક્સ્ટ બટન ઉપર ક્લિક કરી દઈશું. તો ચાલો હું અહીંયા સેવન નેક્સ્ટ બટન ઉપર ક્લિક કરી દઉં છું. તે ક્લિક કરતાની સાથે ફરી ડેટા અપડેટેડ સક્સેસફુલીનો મેસેજ જોવા મળશે, જેમાં આપણે ઓકે બટન ઉપર ક્લિક કરી દઈશું અને છેલ્લે આપણે અટેચમેન્ટના ટેબમાં આવી જઈએ છીએ. તો અટેચમેન્ટના ટેબમાં આપણે એક પછી એક ડિટેલ જોતા જઈએ કે તેમાં શું અપલોડ કરવાનું આવે છે. તો મિત્રો અટેચમેન્ટના ટેબમાં આપણે સૌ પ્રથમ કાસ્ટ સર્ટિફિકેટ અપલોડ કરવાનું રહેશે, જેમાં કાસ્ટ સર્ટિફિકેટનો નંબર અહીંયા દાખલ કરી અને ત્યાર પછી બ્રાઉઝ કરી અને સિલેક્ટ કરી લેવાનું છે, અને ત્યારબાદ અપલોડ બટન ઉપર ક્લિક કરવાનું રહેશે. ત્યાર પછી ફર્સ્ટ પેજ ઓફ બેંક પાસબુક ઓર કેન્સલ્ડ ચેક બેમાંથી કોઈ પણ એક વસ્તુ હોય તે દાખલ કરી દેવાની છે, જેમાં અહીંયા આપણે આપણો એકાઉન્ટ નંબર દાખલ કરી અને પાસબુક અથવા કેન્સલ કરેલો ચેક સિલેક્ટ કરી લેવાનો રહેશે અને ત્યાર પછી અપલોડ કરવાનો રહેશે. ત્યાર પછી ફી રિસિપ્ટ ઓફ કરંટ કોર્સ યર, તો અહીંયા રિસિપ્ટ નંબર દાખલ કરી અને ફી રિસિપ્ટ સિલેક્ટ કરી લેવાની છે અને ત્યાર પછી અપલોડ કરી દેવાની રહેશે. ત્યાર પછી છે સેલ્ફ અટેસ્ટેડ સર્ટિફિકેટ ઓફ પ્રિવિયસ એકેડેમિક માર્કશીટ, તો તમારી જે છેલ્લા વર્ષની પ્રિવિયસ માર્કશીટ હોય તેનો શીટ નંબર દાખલ કરી તે માર્કશીટ સ્કેન કરીને જ્યાં રાખી હોય ત્યાંથી સિલેક્ટ કરી અને અપલોડ બટન ઉપર ક્લિક કરવાનું રહેશે. ત્યાર પછી બ્રેક એફિડેવિટ, જો તમારે ગેપ પડતો હશે તો આ એફિડેવિટ અપલોડ કરવાનું રહેશે, તો તેમાં તમારે અહીંયા એફિડેવિટ નંબર દાખલ કરી દેવાનો છે, ત્યાર પછી તમારું સ્કેન કરેલું એફિડેવિટ સિલેક્ટ કરી અને અપલોડ બટન ઉપર ક્લિક કરી દેવાનું છે. તો મિત્રો આપણે જે વસ્તુ અપલોડ કરતા જઈએ તેની સામે આપણે ચેકમાર્ક કરી અને ત્યાર પછી આ વસ્તુ અપલોડ કરવાની રહેશે.
ત્યાર પછી છે હોસ્ટેલ સર્ટિફિકેટ, જે હોસ્ટેલર સ્ટુડન્ટ હોય તેઓને હોસ્ટેલ સર્ટિફિકેટ અહીંયા સર્ટિફિકેટનો નંબર દાખલ કરી અને અપલોડ કરવાનો રહેશે. ત્યાર પછી ઇન્કમ સર્ટિફિકેટ એટલે કે આવકનો દાખલો, અથવા તો ફોર્મ 16 રિક્વાયર્ડ ફોર ગવર્મેન્ટ એમ્પ્લોય. જો ગવર્મેન્ટ એમ્પ્લોય હોય અને તેઓના પુત્ર હોય તો તમારે અહીંયા ફોર્મ 16 અપલોડ કરવાનું રહેશે, નહીંતર અહીંયા ઇન્કમ સર્ટિફિકેટનો નંબર દાખલ કરી અને અપલોડ કરી દેવાનો રહેશે. ત્યાર પછી છે સ્કૂલ લિવિંગ સર્ટિફિકેટ, ઇફ એની. તમારું જે છેલ્લું LC હોય તે LC નો સર્ટિફિકેટ નંબર દાખલ કરી અને અહીંયા અપલોડ કરવાનું રહેશે. ત્યાર પછી અહીંયા ચેકમાર્ક કરી અને સ્કૂલ કોલેજ કરંટ બોનાફાઇડ સર્ટિફિકેટ, જે તમારું બોનાફાઇડ સર્ટિફિકેટ હોય તે સર્ટિફિકેટનો નંબર દાખલ કરી અને અપલોડ કરવાનું રહેશે. અને જો તમારે ડિસેબિલિટી સર્ટિફિકેટ લાગુ પડતું હોય તો તમારો સર્ટિફિકેટ નંબર દાખલ કરી અને અપલોડ કરવાનું રહેશે. આ ઉપરાંત મિત્રો, જો તમારે આઈડી કાર્ડ હોય તો અહીંયા સ્કૂલ કોલેજનું આઈડી કાર્ડમાં આઈડી કાર્ડનો નંબર દાખલ કરી અને બ્રાઉઝ બટન ઉપર ક્લિક કરી સિલેક્ટ કરી અને અપલોડ બટન ઉપર ક્લિક કરી અપલોડ કરવાનું રહેશે. ત્યાર પછી ફોટો અપલોડ કરવાનો છે, તો ફોટો માત્ર 2 MB સાઈઝનો હોવો જોઈએ, જે અહીંયા બ્રાઉઝ કરી અને અપલોડ કરી દેવાનો રહેશે. ત્યાર પછી મિત્રો, અહીંયા આપણને એપ્લાઇડ સર્વિસ લિસ્ટ, તો આપણે જે સેવા માટે એપ્લાય થઈ રહ્યા છીએ તેનું નામ અને તેનો જે સર્વિસ આઈડી નંબર છે તે આપણને અહીંયા જોવા મળી રહ્યો છે. આ ઉપરાંત એપ્લિકેબલ સર્વિસ લિસ્ટ એટલે કે તમે આ સિવાય પણ અહીંયા એપ્લાય કરી શકો તેના માટે અહીંયા તેનું લિસ્ટ પણ આપણને જોવા મળી રહ્યું છે. અને આ તમામ વિગતો દાખલ કરી નીચે સેવ એઝ ડ્રાફ્ટ બટન ઉપર ક્લિક કરી દેવાનું રહેશે. ત્યાર પછી મિત્રો, અહીંયા નીચે તમારે જે કન્સેન્ટ છે તેમાં ચેકમાર્ક કરી અને વેરીફાઈ મોબાઈલ નંબર ઉપર ક્લિક કરી અને મોબાઈલ નંબર વેરીફાઈ કરવાનો રહેશે. ત્યાર પછી કન્ફર્મ એન્ડ ફાઇનલ સબમિટ બટન ઉપર ક્લિક કરી દેવાનું રહેશે. તો ચાલો હું આ તમામ વિગતો દાખલ કરી લઉં અને ત્યાર પછી આપણે આગળની પ્રોસેસ જોઈશું. તો મિત્રો, આ રીતે એક પછી એક તમામ ડોક્યુમેન્ટ જે લાગુ પડતા હોય તે અપલોડ કરી લેવાના રહેશે. અને અપલોડ કરશો એટલે અહીંયા બાજુમાં તમને ડાઉનલોડ અને વ્યૂના બે અલગ અલગ બટન જોવા મળી જશે. તો આ દરેક બટન તમે જ્યાં જ્યાં અપલોડ કરેલ હશે ત્યાં જોવા મળી જશે. ત્યાર પછી અહીંયા નીચે સેવ એઝ ડ્રાફ્ટ બટન ઉપર ક્લિક કરી દેવાનું રહેશે એટલે તમારી તમામ વિગત સેવ થઈ જશે. ત્યાર પછી અહીંયા આપણે ચેકબોક્સમાં ચેકમાર્ક કરી લેવાનું છે. હવે આપણે અહીંયા વેરીફાઈ મોબાઈલ નંબર બટન ઉપર ક્લિક કરી દઈશું. તો વેરીફાઈ મોબાઈલ નંબર બટન ઉપર ક્લિક કરતાની સાથે જ આ પ્રમાણે કન્ફર્મેશન કોડનો એક ડાયલોગ બોક્સ છે તે આપણી સામે આવી જશે, જેમાં અહીંયા આપણો મોબાઈલ નંબર લખાયેલો હશે, ત્યાર પછી OTP ID લખાયેલું હશે અને ત્યાર પછી વેરિફિકેશન કોડ દાખલ કરવા માટેનું બોક્સ હશે. તો SMSથી મળેલો OTP આપણે અહીંયા દાખલ કરી અને ત્યાર પછી કન્ફર્મ બટન ઉપર ક્લિક કરવાનું રહેશે. તો હવે આપણે અહીંયા કન્ફર્મ બટન ઉપર ક્લિક કરી લઈએ છીએ. તો મોબાઈલ નંબર વેરીફાઈ કરી લીધા પછી હવે છેલ્લે આપણે અહીંયા કન્ફર્મ એન્ડ ફાઇનલ સબમિટ બટન ઉપર ક્લિક કરવાનું રહેશે. તો ચાલો હું અહીંયા ફાઇનલ સબમિટ ઉપર ક્લિક કરી દઉં છું, જે ક્લિક કરતાં પ્રોસેસ થશે અને ત્યાર પછી ડેટા અપડેટેડ સક્સેસફુલીનો આ પ્રમાણેનો મેસેજ તમને જોવા મળી જશે, જેમાં આપણે ઓકે બટન ઉપર ક્લિક કરી દઈશું. તો ત્યારબાદ તમને ફરીથી આ પ્રમાણેનો એક મેસેજ જોવા મળી જશે, યોર એપ્લિકેશન ફોર્મ ફોર સ્કોલરશીપ ઇઝ સબમિટેડ ટુ યોર ઇન્સ્ટિટ્યૂટ સક્સેસફુલી. તો તેમાં આપણે ઓકે બટન ઉપર ક્લિક કરી દેવાનું રહેશે. તો આ પ્રમાણે મિત્રો, આપણી જે પ્રધાનમંત્રી યશસ્વી પોસ્ટ મેટ્રિક સ્કોલરશીપ ફોર OBC EBC એન્ડ DNT સ્ટુડન્ટ માટેની જે યોજના છે તેમાં એપ્લિકેશન થઈ ગઈ છે. હવે આપણે અહીંયા ઓકે બટન ઉપર આપી દઈશું અને ત્યાર પછી અહીંયાથી આપણે પ્રિન્ટઆઉટ મેળવી શકીએ છીએ. અને ત્યારબાદ આ પ્રિન્ટઆઉટ મેળવી અને તમારા જે કંઈ ડોક્યુમેન્ટ અપલોડ કરેલા હોય તે ડોક્યુમેન્ટ જોડી અને તમારી જે સ્કૂલ કોલેજ હોય ત્યાં તે સબમિટ કરવાના રહેશે. આમ તો મિત્રો, આ વિડીયો થોડો વધુ લાંબો થઈ ગયો છે, પણ સ્ટેપ બાય સ્ટેપ સંપૂર્ણ માહિતી આપવા માટે મેં પ્રયત્ન કર્યો છે, જેથી આ વિડીયો થોડો લાંબો થઈ ગયો છે. તો આશા રાખું કે પ્રધાનમંત્રી યશસ્વી યોજના અન્વયે ઓનલાઈન એપ્લાય કઈ રીતે કરવું તેના વિશેની સંપૂર્ણ માહિતી આપને ખ્યાલ આવી ગયો હશે. આ ઉપરાંત મિત્રો, જમીન રેકોર્ડ, દાખલાઓ, સરકારી યોજનાઓ, સરકારી ભરતી, આધાર કાર્ડ, પાન કાર્ડ અને બીજી ઘણી અન્ય ઉપયોગી માહિતી માટે આપણી વેબસાઇટ trickgujarati.com મુલાકાત લેતા રહેજો. આ ઉપરાંત આપણી ટેલિગ્રામ ચેનલ પણ છે, તો તમને ટેલિગ્રામ ચેનલની લિંક અહીંયા જોવા મળી જશે અને ડિસ્ક્રિપ્શનમાં પણ આની લિંક આપેલી છે. આ ઉપરાંત મિત્રો, તમારા મોબાઈલમાં
ટેલિગ્રામ ખોલી અને ટ્રિક ગુજરાતી સર્ચ કરશો તો પણ તમને આ પ્રમાણેની ટેલિગ્રામની ચેનલ જોવા મળી જશે. તો ત્યાં પણ આપણે ઉપયોગી માહિતી મૂકતા હોઈએ છીએ. જો તમને પસંદ પડે તો ચેનલમાં જોઈન થઈ જજો, કેમ કે જોઈન થવું એકદમ ફ્રી છે. તો મિત્રો, જો તમને મારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, મિત્રો સાથે શેર કરજો, જરૂર જણાય તો કોમેન્ટ કરજો, અને હા, આપણી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. ફરી મળીશું નવા વિડીયો સાથે. ત્યાં સુધી રજા લઉં. જય હિન્દ, વંદે માતરમ.